હું પૂર્વીબેનની ત્યાં શિરોધરા, નશ્યમ અને હુકો કરાવવા આવી હતી. મને શરદીનો અને ખાંસીનો પ્રોબ્લેમ હતો, એટલા માટે હું અહીંયા આવી હતી. તો એ શિરોધરા નશ્યમ કર્યું, એનાથી મને બહુ જ સારું લાગ્યું છે. માથું એકદમ હલકું હલકું થઈ ગયું છે અને શરીરમાં અંદર બી આમ જાણે એકદમ ખાલી ખાલી થઈ ગયું હોય છે ને એવું લાગે છે. અને ઊંઘ તો એટલી સરસ આવી હતી કે આખી રાત ઊંઘી રહેલી જ નથી, એટલી બધી ઊંઘ આવી હતી અને બહુ કમ્ફર્ટેબલ ફીલ થાય છે.